અને આજ હાંજીન ઠાવકો મેં તો કાલ દિનો તો બહુ નતો જીના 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 ટ્રેન વાગ્યા ત્રણ ફીટ ટ્રેન ગયા ને ત્રણ ફીટ પણ આ યુટ્યુબરોને તમે ટૂંકમાં કોમેન્ટ કરજો, તમને કોમેન્ટનો રિપ્લે પણ નહીં મળે મિત્રો. મારું નામ તો બધાને ખબર છે, નવીનનું નામ એ શાંતિ જ છે. મધુબેન તો હા આજ મહેમાનમાં ગણિત્રી નથી થઈ મધુબેનની. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની ત્રણ વાગ્યા હાડા હાથ અને બધાય હોવ ને કઈ મિસે કાય એમના રૂટિંગ મુજબ ચકર ઢોરની નાખી દીધું હતી. ઢોર ખાય દોવે કરે લીધા, વાહિંદા કરી લીધા, એ બધું થેગું મારફું રોટલી કરી લીધી. વિલનની વહેલું ભણવા જવાનું હે તો એ ઘર દેખીને ચીરમું ખાય ને માયા એ સાદું પીએ લીધા. અને આજ હાંજીને ઠાવકો મેં એવું તો કાલ દિનો તો બહુ નહોતો, ઝીણો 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 ટપક ટપક વરતો હતો, પણ આજ હાંજી ઠાવકો ઘડીક વાર આવ્યો હતો અંધારેથી. પછી રાતે એક બે હરોવડા ઠાવ કાંઈ વાત અટાણે ત્યાં બહુ છે નહીં, રઘુ વાતાવરણ મેં જીવું થયેલું ને અહીં ચાકોરા રેડું અંધાઈ રહ્યું અને ડુંગરમાં ઉતર્યું. પણ એ કદાચ અહીંનું નહીં આવે, ડુંગરમાં સાટા દેખાય આકોરા અહીં બિલેહર ઉપર ઉતરી જાય. આ સાઈડ સાટા જાય છે થોડા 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 એવું હે. મેં જેવું વાતાવરણ તો હજે હે એક બે દીનું કહે કે હજે અહીં હે જાડી મોટા જાડા મોટા સાટા આવી છે, બહુ ભરોઈ કાંઠે એવો નહીં આવે. અમારે જે અમે ખડ વાટવા જાઉં આપણી બગીચામાં બે ભારી વાટે આવીએ તો હાંજ સુધીને હા હજે બહુ નથી થયું, તે બે બે ભારી જ વાઠીએ. પછી જે મોટું થતું જાય એ પછી ભારીયું વધતી જાય, ત્રણ ને ચાર ને પાંચ ને છેલ્લે સો થાય. પરવા સો ભારીયું કાયમ વાટતા એટલું ખડ થાય અમારે, ખડ બહુ થાય ને દૈવો થાય ને વાટવાનું એટલું થાય. જે વાર હે પછી અમે હાથી વાલીએ માંડવીમાં અને નેદવાનું એ પછી થાય. જે મેં ફૂલડા ઉઘર્યા માંડવીમાં મોર લોટણ મેં શેણીવા આવ્યો. કારક આવે ને કારક નેતા આવતો કે પર્વત આખું વરો આવ્યા હતા, પણ વાર હે ને કુતરાથી બીએ કુતરાની બાંધે દે પછી ઉઠે ને તે આવે બે દીથી. અટાણે કઈ ખાવાનું જડે નહીં સુમાહામાં, કેવા પાણા માથે બેઠું ઝાખો ઝાખો દેખાય. જોકે કઈ કામ છે ને એટલે હું તો હોય ને તો ઉઠી જઈએ. અને આજ રાખશે ને મોબાઈલ ની ટ્રાય કરા હું સિનેમેટિક મોડ ની અલ્ટ્રાવાઇટ ની. આ ફોન બીજો છે મારો ને આઈફોન છે આપણો તો ને બીજાનો હોય એટલે હું ટ્રાય કરા ઉતારવાની કી મજા આવે આમાં ઉતારવાની અલ્ટ્રાવાઇડમાં અને સિનેમેટિક મોડમાં. આઈફોન 13 પ્રો હોય એ ટ્રાય કરા કાં કેવું રિઝલ્ટ આવે, સ્કિન ટોન કેવી આવે. તમે કીધો તમને વધારે ખબર પડી છે કે કાં ફેરફાર છે. આપણે તો કોઈ દી આવા લેવા હું થાય ને એટલે આપણે પોહાઈ ને પડે જાય હાથમાંથી તો પૂરું થઈ જાય. હાલો તો ભાઈ છે ને વાઈગા અટાણે કેટલા થયા હોય ખબર નથી, ત્રણ વાગ્યા ત્રણ ફીટ ત્રણ ત્રણ ગયા ને ત્રણ ફીટ હા તો ત્રણ વાગ્યા. અને અમારે છે ને મહેમાન આવ્યા વેરાવળ બાજુથી. અહીં અમારા સબસ્ક્રાઈબર છે, ડેલી વ્યુઅર અને અમારે મિત્રતા ઘણા ટાઈમ થયા છે. હા ઘણા ટાઈમ ખાલી મોબાઈલમાં મોબાઈલમાં યુટ્યુબમાંથી અમારી બે ની મિત્રતા થઈ હતી. અમે ફોનમાં વાત કરતા કોઈ દી રૂબરૂ ભેરા નહોતા થયા, આ પેલી ફેરે. હા વાડી આવ્યા અમારે ખાસ સારું કહેવાય. હા નકર કોઈ આવે નહીં. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. મારે જયેશભાઈ ને વાત કરું ને
તો જયેશભાઈ, ખાસ તો કારણ કે ઘણા યુટ્યુબમાં એટલા યુટ્યુબરો છે, કારણ કે તમારા 60+ સબસ્ક્રાઇબર છે, મતલબ એટલા સબસ્ક્રાઇબર એટલે કંઈ નાનું ના કહેવાય, બરાબર, એવડા મોટા યુટ્યુબર છે, છતાં પણ મારા એક ફોન ઉપર એની ઉપર વાત થઈ ગઈ. બાકી તમે જોજો, ઘણા યુટ્યુબરોનું તમે ટૂંકમાં કોમેન્ટ કરજો, તમને કોમેન્ટનો રિપ્લે પણ નહીં મળે મિત્રો. અને જયેશભાઈની તો ખાસ એક વાત કહું, અમારે ફોન ઉપર ખાલી મિત્રતા થઈ હતી અને થોડીક ઘણી એમ પહેલા શરૂઆતમાં, પછી અમારે બેને ફોન ઉપર આઈફોન ની વિશે વાત કરું તો મેં ઘણા સમયથી કાજેશભાઈ તમને કીધું, આઈફોન લેવો તો મારે. તો મિત્રો, ખાસ એવું જો અમારે ખાલી ફોન ઉપર કોન્ટેક થયો હતો અને જયેશભાઈને કીધું કે મારે આઈફોન લેવો, તો મારા માટે મિત્રો ફૈસલ જયેશભાઈ પોરબંદર ગયા, પોરબંદર જઈને આઈફોન જોયું, સૌથી મોટી વાત, કારણ કે ભાઈ નાની હોની તો જયેશભાઈ કઈ વસ્તુ નથી કે 1000-2000 નથી આવી હતો મારી, મારી એક વાત ઉપર જયેશભાઈ પોરબંદર ગયા, આખો દિવસ દુકાનમાં જોયું રેકડા અને મને ફોટા મોકલા અને જ કીધું કે પરેશભાઈ કઈ હારો છે. પછી ફાઇનલી અમારે આઈફોન 13 પ્રો નાસ્તો કરો, બેઠું છું, મારા હાથ થોડા ખરાબ છે, હું કરું. તો મિત્રો, સૌથી મોટી વાત એ છે કે અમારી કોઈ પણ ઓળખાણ નહોતી, ખાલી ફોન ઉપર ની ઓળખાણ તો મારા માટે થઈ ને જયેશભાઈ પોરબંદર ગયા અને પોરબંદર જઈ અને મારા માટે આઈફોન લીધું. અને મિત્રો, મારા એક વાર કહેવાય, જયેશભાઈ એટલું કીધું હતું કે ભાઈ પરેશભાઈ તમને ફોન ગમે ને પ્રેમિટ હું કરી દઉં, તો મિત્રો પ્રેમિટ પણ જયેશભાઈ કરી દીધું, મેં નાસ્તો કરી આરામથી ને પછી જયેશભાઈને પ્રેમિટ કર્યું. તો વિચાર કરો કે કેટલું મોટું મારા માટે કામ કર્યું જયેશભાઈ, મારા માટે દિલથી થેન્ક યુ તમને, બરાબર. થોડો ઘણો ભાઈ પછી વાતચીત કરવામાં ભરવાય આવતો હોય, ના એ મોટી વસ્તુ છે, મોટી વાત છે. પણ આપણે વાત કરીએ એટલે ખબર છે ને જયેશભાઈ, કારણ કે જો આપણે કોઈ યુટ્યુબરનું નામ નથી લેતા, અત્યારે ઘણા યુટ્યુબરો છે કે આપણી સાથે વાત નથી કરતા, તો યાર આપકો એક આઈફોન તો એક એવી વસ્તુ છે કે તમને ખબર જ છે, બરાબર. મારી હોય ને તાથી ભાઈ, અને ભાઈ મને પણ મારા ભાઈ ઉપર એવડો વિશ્વાસ હતો ને કે મેં એક જ ઝટકામાં, કારણ કે મેં પણ કોઈ દી ઓળખાણ હતા, હવે ભરોસો કેમ કરો ભાઈ ડાયરેક્ટ કે ભાઈ એને પૈસા નાખી દઉં ને પાછો આઈફોન આવે કે, મેં પણ એક ઝટકામાં ભાઈ ઉપર વિશ્વાસ હતો, ભરોસો હતો, એક જ ઝટકામાં એમને પૈસા નાખી દીધા. અને 2-3 દિવસ પછી જયેશભાઈ ફાઇનલી, આઈફોન લીધો છે અને યુઝ કર્યો છે, કઈ વાંધો નથી કા જયેશભાઈ, સારો છે. પૈસા તો આઈફોન માટે થઈને આવ્યા જયેશભાઈ, લેવા માટે ધકો અને હવા કિલોમીટર ની, હા સોમનાથ થી આવ્યા છે ભાઈ. અને ખાસ તો જયેશભાઈ તમારો દિલથી આભાર કે તમે અમારા થકી એટલું મોટું રિક્સ લીધું, કારણ કે એક રિસ્ક કહેવાય આ યાર, બરાબર, ખાઈનું માલ તું હવે તમે તમારે બનાવ્યા રાખો, હા હવે બ્લોગ બનાવીએ, બરાબર. હવે જો કે આમાં મજા આવશે આઈફોન ની, તો ભાઈ શું વાત કરવી એમ. અને મારે આઈફોન ખાલી લેવો હતો, આઈફોન તો જયેશભાઈ કીધું કે ભાઈ પ્રો લઉં તો ટૂંકમાં સારું, કારણ કે બ્લોગિંગ કરવામાં સારું બેસ્ટ રહે, બરાબર, એટલે કે મને ફોન માં ખબર પડે તે સજેશન આપા ભાઈ. ના ભાઈ, સૌથી જો મોટું ખ્યાલ હું સોમનાથ થી ક્યારે આવ્યો છે જયેશભાઈ આગળ, એ પણ આઈફોન લેવા માટે થઈને, તો ખાસ. અને તમે જોઈ શકો તો ક્યાંય ટચ પણ નથી, બહુ મસ્ત મજાનો આઈફોન છે, સેકન્ડ માં છે પણ ટોચોય નથી એવો, પણ ફોન એક નંબર ગયો ભાઈ જયેશભાઈ. અને રામભાઈ છે ને થાકી ગયા અમારે પૂરું ઉભે ઉભે, અને સોમનાથ છે ને ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નું કરે રામભાઈ, કોઈ નહીં, પણ જો કઈ કરવું હોય તો મને કોમેન્ટ દ્વારા પૂછી લીજો, હું સંપર્ક કરાવજો. હા, કોઈને ગાડી જોતી હોય સોમનાથ જેન ઓલી બાજુ જવું હોય, આપણે ગીર સાસણ બાજુ જવું હોય, અમારા રામભાઈ છે એ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ તરફ તમને મસ્ત મજાની શિફ્ટ ગાડી થી લઈ અને ફોર્ચ્યુનર ગાડી લઈ તમને ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ માં પહોંચાડી તો તમને મળી જશે કમ્પ્લીટ. જો અમારા જ મહેમાન આવ્યા, હા અમારા સબસ્ક્રાઇબર કાયમના વ્યુઅર, નાયમી નામ હોય છે, હા નાયમી નામ, મારું નામ તો બધાને ખબર છે, નવીન નું નામ શાંતિ જ છે, આપણે આ એ સિસ્ટમ છે, ના કરો ઇન્દ્રજીત ભાઈ જો ત્યારે ભાગવા, મેં તો ઉતરું ઇન્દ્રજીત ભાઈ ની
મલક ના મીમા નાખા દઈ અંદર આવી પછી પાછા વૈશમાં એક મીમાન આવે ગાને રાણી મોહી રાણાભાઈ હા ને પાછા આગળ આવ્યા હતા આપડે બાલવાથી અમારા સબસ્ક્રાઈબર આપડી જામજોધપુર પાસે.